नमस्कार विद्यार्थी मित्रों, तो गया लेक्चर में आपणे चैप्टर 7 में द्रव्यमान केन्द्र विषयनी माहिती जोई थी, जेमां द्रव्यमान केन्द्रनुं स्थान एमां एक परिमाण पछी बे परिमाण त्रण परिमाण पछी बे कणों माटे एवा एन कणों माटे आपणे एक्सीएम वाईसीएम झेडसीएम अने छेवटमां आरसीएमनुं सूत्र शोध्युं हतुं। हवे आपणे आगळ वात करीए तो द्रव्यमान केन्द्रनी गति विषयनी वात करीए। जेवो द्रव्यमान केन्द्र गति करे तरत ज एनो वेग सदिश आवे, प्रवेग सदिश आवे, बळ आवे, वेगमान आवे, बराबर ए बधी भौतिक राशि एनी अंदर आई जाए। तो आपणे शुरुआत करीए छे नंबर एक, द्रव्यमान केन्द्रनो वेग सदिश। वेग सदिश बराबर, जेम आपणे स्थान सदिश ने सेना वडे बतावता था एक्सीएम, एवा आना वेग सदिश ने आपणे सेना वडे बताईशुं वीसीएम वडे बताईशुं। सीएम एटले सेंटर ऑफ मास, द्रव्यमान केन्द्र, बराबर। हवे जो आगळ आपणे जाणीए तो द्रव्यमान केन्द्रनो वेग सदिश, तो गई वखते आपणी पासे एक सूत्र हतुं, क्यूँ? आरसीएम। आरसीएम बराबर शुं लखता था आपणे? एम वन आर वन वत्ता एम टू आर टू वत्ता एम थ्री आर थ्री वत्ता डैश डैश डैश, बराबर, भाग्या कैपिटल एम लगता। कैपिटल एम ने आ बाजू में लई जाइए तो एम आर सी एम बराबर एम वन आर वन वत्ता एम टू आर टू वत्ता एम थ्री आर थ्री डैश डैश डैश। आने कही दिए समीकरण नंबर एक। आपणे मेळवुं छे वीसीएमनुं सूत्र, तो शुं करवानुं के समीकरण एकनुं टीनी सापेक्षे विकलन करता, शुं करवानुं छे? विकलन करता, बराबर। तो जो विकलन करीए, एम तो एमना एम ज रहेशे, आर एटले स्थान, स्थाननुं टीनी सापेक्षे विकलन करिए तो आपणने वेग प्राप्त थाय, एटले आरसीएमनी जग्याए आपणे शुं लखूं? वीसीएम। चलो एम वन एमना एम, आर वननुं टीनी सापेक्षे विकलन करिए एटले शुं मळशे? वी वन वत्ता एम टू एमना एम, आर टूनुं टीनी सापेक्षे विकलन करिए एटले शुं मळे? वी टू वत्ता एम थ्री एमना एम, आर थ्रीनुं टीनी सापेक्षे विकलन करिए एटले वी थ्री थई जशे, बराबर। एमने छेदमां जवा दईए तो वीसीएमनुं सूत्र आपणने शुं प्राप्त थयुं? एम वन वी वन वत्ता एम टू वी टू वत्ता एम थ्री वी थ्री डैश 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 ने भाग्या कैपिटल एम। तो आम आपणे द्रव्यमान केन्द्रनो वेग सदिश प्राप्त करी शकीए छीए, ज्यां आ जे वी वन छे तो वी वन एटले शुं? तो डी आर वन बाय डी टी, जेने आपणे कहीए छे प्रथम कणनो वेग। चलो वी टू, वी टू बराबर शुं लखाय? तो डी आर टू बाय डी टी, जेने आपणे कहीए छे द्वितीय कणनो वेग, बराबर। एना पछी वीसीएम नी वात करीए तो वीसीएम बराबर शुं लखाय? डी आर सी एम बाय डी टी। आ डी आर सी एम बाय डी टी ना शू कहवाय? तो द्रव्यमान केन्द्रनो वेग, शू कहवाय? द्रव्यमान केन्द्रनो वेग। तो आ रीतना द्रव्यमान केन्द्रनो वेग सदिश आपणे मेळवी શકીએ છે। तो આટલું તમારે લખવાનું જો દ્રવ્યમાન કેન્દ્રનો વેગ સદિશ પૂછાય તો। ત્યારબાદ આપણે પ્રવેગ સદિશ વિશેની વાત કરીએ। તો જુઓ આગળનો ક્વેશ્ચન છે દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ સદિશ, જેને આપણે સેના વડે બતાવીશું? તો એસીએમ વડે બતાવીશું। તો જેમ વેગ સદિશ શોધવા માટે આપણે સ્થાન સદિશનું સૂત્ર લીધું, એમ પ્રવેગ સદિશ શોધવા માટે આપણે વેગ સદિશનું સૂત્ર લઈશું। તો વેગ સદિશ વીસીએમનું સૂત્ર કયું છે? તો અત્યારે જ આપણે જોયું, કયું? એમ વન વી વન વત્તા એમ ટુ વી ટુ વત્તા એમ થ્રી વી થ્રી વત્તા ડેશ ડેશ ડેશ, બરાબર, ભાગ્યા શું લખીએ છીએ આપણે? એમ, એમનું ઉપર જવા દો તો શું થશે? એમ વીસીએમ
बराबर एम वन वी वन वत्ता एम टू वी टू वत्ता एम थ्री वी थ्री वत्ता डैश डैश डैश। ख्याल है आने कही दिए समीकरण नंबर एक। हवे शू करवानू समीकरण एक नू टीनी सापेक्षे विकलन करता चलो समीकरण एक नू टीनी सापेक्षे विकलन करिए तो शू थी जाए तो जुओ एम तो एम ना एम VCM નું ટીની સાપેક્ષે એટલે કે વેગનું ટીની સાપેક્ષે વિકલન કરીએ તો પ્રવેગ પ્રાપ્ત થાય એટલે VCM નું વિકલન કરીએ તો ACM થશે। M1 M9 V1 ની જગ્યાએ થઈ જશે A1 M2 M9 V2 ની જગ્યાએ થઈ જશે A2 M3 M9 V3 ની જગ્યાએ થઈ જશે A3 ડેશ ડેશ ડેશ। આ જે દેખાય છે M1 A1 બરાબર એના આપણે લખીશું એફ વન। શું લખીશું? એફ વન, કારણ કે એફ બરાબર એમ એ એવું સૂત્ર લખીએ છીએ જેને કહેવાય છે પ્રથમ કણ પર લાગતું બળ। જેને કહેવાય છે પ્રથમ કણ પર લાગતું બળ। તેવી જ રીતે એમ ટુ એ ટુ બરાબર એફ ટુ લખાય જેને આપણે કહીશું બીજા કણ પર લાગતું બળ। બરાબર એવી રીતના બધા કણો વિશે તમે લખી શકો છો। તો આ કિંમતો આની અંદર મૂકી દઈએ તો એમ એ સી એમ બરાબર આની જગ્યાએ લખીશું આપણે એફ વન, આની જગ્યાએ લખીશું આપણે એફ ટુ, આની જગ્યાએ લખીશું આપણે એફ થ્રી વત્તા ડેશ ડેશ ડેશ। જે એફ વન વત્તા એફ ટુ વત્તા એફ થ્રી છે એને કહેવાય છે તંત્ર પર લાગતું કુલ બળ કેપિટલ એફ લખી કાઢીએ એટલે આ બધાનો સરવાળો બરાબર શું લખી કાઢીએ કેપિટલ એફ જેને કહેવાય છે તંત્ર પર લાગતું કુલ બળ, તંત્ર પર લાગતું કુલ બળ। હવે આ જે બળ દેખાય છે એ બળ મુખ્યત્વે બે પ્રકારના છે। આ જે બળ છે એ મુખ્યત્વે કેટલા પ્રકારના છે? બે। એકને કહેવાય છે એફ ઇન્ટરનલ જેને આપણે કહીશું આંતરિક બળ, જેને આપણે શું કહીશું આંતરિક બળ, અને બીજું કહીશું આપણે એફ એક્સટર્નલ જેને આપણે કહીશું બાહ્ય બળ। એટલે આ જે તંત્ર પર લાગતું કુલ બળ છે એના બે ભાગ છે, એક એફ ઇન્ટરનલ અને બીજું એફ એક્સટર્નલ। બરાબર એના માટે આપણે એક ઉદાહરણ લઈ લઈએ તો સરળતાથી, ધારો કે આ એક તંત્ર છે જેમાં બે કણો આવેલા છે એક અને બે, આ એક ઉપર લાગતું બાહ્ય બળ જેને આપણે કહીશું એફ વન અને બેના કારણે એક પર લાગતું આંતરિક બળ જેને આપણે કહીશું એફ વન ટુ। બેના કારણે એક પર લાગતું બળ આંતરિક કેમ કહું છું? કારણ કે અંદર અંદર લાગે છે એટલા માટે। ચલો બે પર લાગતું બાહ્ય બળ જેના હું શું કહું છું એફ ટુ, બે ઉપર બીજું એક બળ લાગે છે કયું એફ ટુ વન, એટલે કે વનના કારણે ટુ પર લાગતું બાહ્ય આંતરિક બળ। હવે તમે જોઈ શકો છો કે એફ વન ટુ અને એફ ટુ વન સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશાના છે એટલે એ એકબીજાની અસરને શું કરે છે નાબૂદ કરે છે। આથી એફ ઇન્ટરનલ છે એ કેવું થઈ જશે ઝીરો, એફ ઇન્ટરનલ કેવું થઈ જશે ઝીરો, જ્યારે માત્ર ને માત્ર કયું બળ રહેશે એફ એક્સટર્નલ। માટે જો એમ એ સી એમનું સૂત્ર લખવું હોય તો એમ એ સી એમ બરાબર શું લખાય એફ એક્સટર્નલ, શું લખાય એફ એક્સટર્નલ। આ જે જે શબ્દો બોલી છે દરેક શબ્દો તમારા નોટબુકમાં લખવાના છે એટલે ખાસ આ એક સૂત્ર મળ્યું એમ એ સી એમ બરાબર એફ એક્સટર્નલ યાદ રહેશે ને તો આને કહેવાય છે દ્રવ્યમાન કેન્દ્રના પ્રવેગનું સૂત્ર। આને શું કહીએ છીએ આપણે દ્રવ્યમાન કેન્દ્રના પ્રવેગનું સૂત્ર। ત્યારબાદ આપણે જોઈએ તંત્રનું રેખીય વેગમાન। તો હવે જોઈએ કણોના તંત્રનું રેખીય વેગમાન, તો અહીંયા આપણે શરૂઆત કરીશું કણોના તંત્રનું વેગનું સૂત્ર બરાબર વેગ સદિશનું સૂત્ર। એટલે અહીંયા લખું છું કે દ્રવ્યમાન કેન્દ્રના વેગ સદિશ બરાબર વેગ સદિશનું સૂત્ર કયું છે VCM બરાબર એમ વન વી વન, વી આવે એટલે વી એટલું યાદ રાખવાનું
एम टू वी टू वत्ता एम थ्री वी थ्री डैश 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 ख्याल आयो भाग्या शू लखवानू आपणे कैपिटल एम आ वी सी एम नू सूत्र छे एम ना आपणे अहीं लई लईए एटले शू थशे एम वी सी एम बराबर एम वन वी वन वत्ता एम टू वी टू वत्ता एम थ्री वी थ्री थशे बराबर अने आपणे अत्यार पूरतुं समीकरण नंबर एक कही दईए बराबर अथवा तो हजी लखवू होय तो आम लखी शकाय कि आ जे एम वन वी वन छे एने कहेवाय छे दळ गुणिया वेग एटले रेखीय वेगमान बराबर एटले आने कहेवाय छे कण एकनू अथवा तो प्रथम कणनू रेखीय वेगमान एने शू कहीशू आपणे प्रथम कणनू रेखीय वेगमान जेने आपणे सेना वडे बताईशू पी वन बराबर अहीं जे देखाय छे एम टू वी टू एने कहीशू आपणे कण बेनू रेखीय वेगमान बराबर एने आपणे कहीशू कण बेनू रेखीय वेगमान जेने आपणे सिम्बॉल वडे बताईशू पी टू आ रीतना बधा कणोने आपणे दर्शाई शकीए तो आ समीकरण आपणी पासे केवुं थई जाय तो एम वी सी एम बराबर एम वन वी वन नी जग्याए शू लखीशू पी वन एम टू वी टू नी जग्याए शू लखीशू पी टू एम थ्री वी थ्री नी जग्याए शू लखीशू आपणे पी थ्री वत्ता डेश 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 आ पी वन वत्ता पी टू वत्ता पी थ्री एना आपणे कही દઈશું कुल रेखीय वेगमान कैपिटल पी आने आपणे શું કહીશું કુલ રેખીય વેગમાન ચલો આ સૂત્ર મળ્યું આપણને એમ વી સી એમ બરાબર પી આને કહી દઈએ સમીકરણ નંબર એક હવે સમીકરણ એકનું ટીની સાપેક્ષે વિકલન કરતા શું કરવાનું છે ટીની સાપેક્ષે વિકલન કરતા ચલો ટીની સાપેક્ષે વિકલન કરો તો આ સૂત્ર શું થઈ જશે તો જુઓ એમ એમના એમ વી સી એમનું ટીની સાપેક્ષે વિકલન કરો એટલે એસી એમ થઈ જશે બરાબર ટીનું ટીની સાપેક્ષે વિકલન કરો એટલે શું થશે ડીપી અપન ડીટી આ સમીકરણ નંબર બે પરંતુ આના અગાઉ જ આપણે એક સૂત્ર મેળવ્યું કયું એમ ઈ સી એમ બરાબર કેપિટલ એફ એક્સટર્નલ બરાબર આની આગળ જ આપણે પ્રવેગ સદિશમાં જોયું સૂત્ર બરાબર જે આપેલું છે તો સમીકરણ બે અને ત્રણના સરખાવતા સમીકરણ બે અને ત્રણને સરખાવતા ચલો સરખાવો તો એમ એસીએમ એમ એસીએમ સરખા તો આ બંને સરખા થઈ જાય એટલે એફ એક્સટર્નલ બરાબર શું થશે ડીપી અપોન ડીટી આ જે સૂત્ર મળ્યું એ સૂત્રને કહેવાય છે ન્યૂટનની ગતિનો બીજો નિયમ એને આપણે શું કહીએ છીએ ન્યૂટનની ગતિનો બીજો નિયમ કહેવાય છે જે આપણે સાબિત કર્યું છે બરાબર એટલે આ વાત કરી આપણે તંત્ર એટલે ક્વેશ્ચન એમ પૂછાય કે કણોના તંત્રનું કુલ રેખીય વેગમાન સમજાવો અને તે પરથી ન્યૂટનની ગતિનો બીજો નિયમ સાબિત કરો તો તમારે આટલું ટોટલ રાખવું પડે બરાબર એટલે આટલે સુધી બીજું આપણે આગળ જોઈએ તો બીજો પ્રશ્ન છે હવે જો આપણે આગળનો ટોપિક લખીએ છીએ બે સદિશોનો સદિશ ગુણાકાર આપણે અગાઉના ચેપ્ટરમાં બે સદિશોનો અદિશ ગુણાકાર જોઈ ગયા છીએ સેમ એવી રીતે જ અહીંયા આપણે જોઈશું બે સદિશોનો સદિશ ગુણાકાર ધારો કે કોઈ બે ભૌતિક રાશિ છે સદિશ એ અને સદિશ બી આ બે ભૌતિક રાશિનો સદિશ ગુણાકારને બીજા શબ્દોમાં ચોકડી ગુણાકાર પણ કહીએ છીએ કયો ગુણાકાર કહેવાય છે ક્રોસ ગુણાકાર એના આપણે ડોટ ગુણાકાર કહેતા હતા અને આપણે કયો ગુણાકાર કહીશું ક્રોસ કારણ કે વચ્ચે ચોકડી ગુણાકાર છે એટલે એ ક્રોસ બી બરાબર લખવું હોય તો એ બી સાઇન થીટા થઈ જશે ત્યાં એ ડોટ બી બરાબર એ બી કોસ થીટા લખતા હતા અહીંયા એ ક્રોસ બી બરાબર શું લખવાનું એ બી સાઇન થીટા અહીંયા દિશા બતાવવી પડે એટલે દિશા માટે આપણે અહીંયા એન કેરેટ એવું બતાવી દઈએ કેમ સદિશ દિશા બતાવી પડે કારણ કે બે સદિશોનો જ્યારે તમે ચોકડી ગુણાકાર કરો ત્યારે જે જવાબ મળે એ જવાબ કઈ રાશિ મળે સદિશ રાશિ આથી આવા ગુણાકારને સદિશ ગુણાકાર કહે છે
व्यवस्थित समझी लेजो। जारे बे सदिशोनो चौकड़ी गुणाकार करवामां आवे त्यारे तेमनो जे सर गुणाकार छे ए गुणाकार आपणने कई राशि मळे छे, सदिश राशि मळे छे। तो आवा गुणाकारने आपणे कयो गुणाकार कहीशुं, तो सदिश गुणाकार कहीशुं। तो आ वात करी बे सदिशोनो सदिश गुणाकार। हवे एनी दिशा जोई लईए, बराबर। तो आ बे सदिशोनो जे जवाब मळे छे, जवाबनी दिशा क्यां होय, तो एना माटे जमणा हाथनो स्क्रूना नियमनी जरूर पड़े, बराबर। धारो के आपणे बे सदिशो छे आवी रीते, आ सदिश ए अने आ सदिश बी। तो तमारे शुं करवानुं, जमणो हाथ लेवानो, आ मारो जमणो हाथ छे। जमणो हाथनो जे अंगूठो छे ए अंगूठो तमारे ए ऊपर मूकवानो, मूक्यो आ रीतना ए દેખાય છે ને, અંગૂઠો શેના ઉપર મૂકવાનો, એ ઉપર મૂકવાનો, તો આવી રીતના મૂકી દીધું। પછી આંગળી છે એને બી ઉપર મૂકવાનું, એટલે આવી રીતના મૂકી દીધું। હવે તમારો ડાબા હાથમાં સ્ક્રૂ લેવાનો અને હથેળીની નીચે મૂકવાનો, એને તમારો ફિટ કરવાનો। ફિટ કરો એટલે સ્ક્રૂ ક્યાં આવે, ઉપર, ઉપર આવે એટલે એ જે દિશા છે એ દિશા કઈ છે, બે સદિશોને સમતલને લંબ ઉપરની તરફ છે એમ કહેવાય। એટલે આ બે સદિશોની દિશા તમે આ રીતના જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી, જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી શું જાણી શકાય, તો એક્રોસ બીની દિશા, શું, એક્રોસ બીની દિશા જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી જાણી શકાય। તમારે યાદ રાખવાનું ખાસ કે પહેલો સદિશ જમણા હાથના અંગૂઠા ઉપર રહેવા લેવાનો, બીજો સદિશ જમણા હાથની આંગળી ઉપર લેવાનું, અને પછી ડાબા હાથમાં સ્ક્રૂ લઈ અને હથેળીની નીચે તમારો ફિટ કરવાનું। ફિટ કરો એટલે જે સ્ક્રૂ જ્યાં ખસે એ આપણા દિશા કહેવાય, એ આપણી, આપણો જવાબ કહેવાય, એટલે કે બંને સદિશોના સદિશ ગુણાકારની દિશા છે। પૂછાય કે સદિશની દિશા ક્યાં હોય, તો સમતલને લંબ હોય, હંમેશા એક્રોસ બીના સમતલને કેવું હોય, લંબ, કાં તો ઉપર આવતી હોય કાં તો નીચે જતી હોય, તો એ એની દિશા છે। હવે એની લાક્ષણિકતાઓ જોઈ લઈએ, બરાબર। લાક્ષણિકતાની અંદર તો હવે જોઈ લઈએ લાક્ષણિકતા। તો લાક્ષણિકતામાં નંબર એક કે બે સદિશોનો સદિશ ગુણાકાર એક ક્રમના નિયમનું પાલન કરતું નથી, એટલે આવી રીતના લખાય નહીં। જેમ ઈ ડોટ બી બરાબર બી ડોટ એ લખતા હતા, પરંતુ એ ક્રોસ બી ઇઝ નોટ ઇક્વલ ટુ બી ક્રોસ એ, અર્થાત બે સદિશોનો સદિશ ગુણાકાર એ ક્રમના નિયમનું પાલન કરતું નથી। પણ જો અહીંયા બરાબર લખવું હોય તો એ ક્રોસ બી બરાબર શું લખવું પડે, માઇનસ બી ક્રોસ એ લખવું પડે, ખ્યાલ આવ્યો, એટલે સમક્રમી નથી, આ પહેલી લાક્ષણિકતા। બીજી લાક્ષણિકતા, બે સદિશોનો સદિશ ગુણાકાર એ અદિશ ગુણાકારની જેમ જ વિભાજનના નિયમનું પાલન કરે છે, એટલે કે એ ક્રોસ બી ક્રોસ સી, બી પ્લસ સી બરાબર, આના માટે આવું લખી શકાય, એ ક્રોસ બી વત્તા એ ક્રોસ સી। એટલે બીજી લાક્ષણિકતા શું થશે, કે બે સદિશોનો સદિશ ગુણાકાર એ વિભાજનના નિયમનું પાલન કરે છે। નંબર ત્રણ કે સદિશ રાશિ, સદિશોનો એક મહત્વનો, જે કહેવાય મહત્વનો ગુણધર્મ છે, એક છે પરાવર્તન, એટલે કે અરીસાની જેમ પ્રતિબિંબ આપે છે। એ શું આપે છે, અરીસાની જેમ પ્રતિબિંબ આપે છે, અર્થાત જો કોઈ સદિશની દિશા બદલવામાં આવે તો એનું પ્રતિબિંબ ઊંધું થઈ જાય છે। એનો અર્થ કે ધારો કે આપણો સદિશ એ આ દિશામાં, હવે એની દિશા બદલવામાં આવે એટલે કે આમ કરવામાં આવે તો શું થઈ જાય, પ્રતિબિંબ કેવું થઈ જાય, ઊંધું થઈ જાય, એટલે ચિહ્ન કયું આવી જાય, માઇનસ આવી જાય, એટલે કે પરાવર્તનના નિયમનું પાલન કરે છે, પ્રતિબિંબ આપે છે પણ કેવું આપે છે, ઊંધું પ્રતિબિંબ આપે છે। નંબર ચાર ઉપર લઈએ, તો ચોથા નંબરે આપણે વાત કરી લઈએ કે બે એકમ સદિશોનો સદિશ ગુણાકાર, બરાબર, અહીંયા લખું છું, બે સમાન એકમ સદિશો માટે
चलो बे समान एकम सदिशोनी आपणे वात करी लईए तो आई क्रॉस आई आवुं होय के पछी जे क्रॉस जे आ रीतना होय अथवा तो के क्रॉस के होय आवा समान एकम सदिशोनो सदिश गुणाकार हमेशा केवो थाय जीरो थाय छे। बे समान एकम सदिशोनो सदिश गुणाकार हमेशा केवो थाय जीरो। तो बे असमान एकम सदिशो होय तो एना माटे आपणे शुं लखी शकीए तो जुओ बे असमान एकम सदिश माटे बे असमान एकम सदिश माटे तो तमारे एक आ साइकल याद राखवानी आई जी के आ रीतना क्लॉकवाइज तमारो जवानो बराबर। हवे आना उपरथी लखी शकाय के जो आई क्रॉस जे होय एटले सीधी साइकल चाली तो एनो जवाब सीधो आवशे के कहे। पण जो तमे ऊंधी साइकल चलाई एटले के जे क्रॉस आई कर्यु तो जवाब आवशे माइनस के कैरेट। ख्याल आव्यो? एनाथी पछी आगळ जोईए तो जे क्रॉस के करो जे क्रॉस के तो तमारो सीधो आंसर मळी जशे आई। पण जो तमे ऊंधा गया एटले के क्रॉस जे गया तो तमारो माइनस आंसर आवशे। ख्याल आव्यो? एवी ज रीतना बीजू कोई बाकी रह्यु के क्रॉस आई तो के क्रॉस आई करो तो तमारो जवाब जे सीधे सीधो प्लस मळशे। पण जो तमे ऊंधा गया तो आई क्रॉस के बराबर शुं थई जशे माइनस जे कैरेट थई जशे। आ खास बराबर एटले के आ एक लाक्षणिकता। नंबर 5 जो बे सदिशो परस्पर समांतर होय जो बे सदिशो परस्पर एकबीजाने समांतर होय एटले के थीटा बराबर 0 होय जो थीटा बराबर 0 थाय तो साइन थीटा बराबर केटला थाय 0 थाय। जो साइन थीटा बराबर 0 थाय तो आपणी पासे ए क्रॉस बी नुं सूत्र हशे क्यूँ ए बी साइन थीटा तो आमां थीटानी साइन थीटानी जगह 0 मूको तो ए क्रॉस बी तमने केवुं मळशे 0 मळी जशे। नंबर 6 जो सदिश ए अने सदिश बी परस्पर लंब होय अर्थात एमनी वच्चेनो खूणो केटलो होय 90 तो साइन थीटा इज इक्वल टू 1 थाय बराबर। तो ए क्रॉस बी इज इक्वल टू ए बी साइन थीटा एन कहे तो साइन थीटानी जगह 1 मूकी दईए तो जवाब आवशे ए बी एन कहे। तो आ छठा नंबरनी लाक्षणिकता आवी रीतना आपणे डिफाइन करी शकीए छे। नंबर 7 जो धारो के बे सदिशो कंईक आवा होय सदिश ए बराबर ए एक्स आई कैरेट ए वाय जे कैरेट अने ए झेड के कैरेट होय एवी ज रीतना सदिश बी बराबर होय बी एक्स आई कैरेट वत्ता बी वाय जे कैरेट वत्ता बी झेड के कैरेट आ रीतना बे सदिशो आपेलू छे अने मारे तेमना घटकना स्वरूपमां ए क्रॉस बी शोधवानुं छे। શું શોધવાનું છે? એમના ઘટકના સ્વરૂપમાં એ ક્રોસ બી શોધવાનું છે તો જો આપણે શોધી લઈએ તો અહીંયા તો જો બંનેનો સદિશ ગુણાકાર કરીએ ખ્યાલ છે કે આઈ ક્રોસ આઈ શું થાય 0 એટલે આ બંનેનો ગુણાકાર કેવો થઈ જશે 0 થશે। ચાલો 0 લખ્યું બરાબર। હવે એ એક્સ આઈ અને બી વાય જેનો ગુણાકાર કરીએ તો એ એક્સ બીવાય એમના એમ આઈ ક્રોસ જે તો આઈ ક્રોસ જે કેટલા થાય સીધી સાયકલ એટલે કે કેરેટ। ત્યારબાદ એ એક્સ આઈ બી ઝેડ કે કરીએ તો એ એક્સ બી ઝેડ આઈ ક્રોસ કે ઊંધી સાયકલ ગઈ એટલે ચિહ્ન આવી જશે માઇનસ અહીંયા આવી જશે જે કેરેટ। ખ્યાલ આવ્યો? આ પહેલા ઘટકનું પૂરું। હવે બીજા ઘટકનું લઈએ એ વાય જે અને બી એક્સ આઈ તો જુઓ જે ક્રોસ આઈ એટલે ઊંધી સાયકલ થઈ ઊંધી સાયકલ એટલે ચિહ્ન આવશે માઇનસ એ વાય બી એક્સ અને અહીંયા આવશે કે કેરેટ। ચલો પછી એ વાય જે અને બી વાય જેનો 0 થઈ જાય એટલે અહીં લખીશું આપણે 0। ત્યારબાદ એ વાય જે બી ઝેડ કે તો જુઓ એ વાય બી ઝેડ તો લખી કાઢીએ હવે જે ક્રોસ કે એટલે સીધી સાયકલ એટલે અહીંયા આવશે આઈ કેરેટ અહીંયા આવશે ચિહ્ન
प्लस, कारण के सीधी साइकल है एटले चिन्ह क्यों आवशे प्लस आवशे। चलो बीजा घटक नु पूर्व हवे त्रीजा नु स्टार्ट करिए। तो जो इजेड बी एक्स ए तो लखी ज काढवानु। हवे के क्रॉस आई, के क्रॉस आई एटले सीधी साइकल एटले प्लस जे कैरेट थई जाय। हवे इजेड के बीवाय छे एटले इजेड बीवाय तो लखी काढ़िए, परंतु हवे के क्रॉस छे, के क्रॉस छे एटले ऊंधी साइकल थई गई, अने ऊंधी साइकल थाय एटले चिन्ह क्यों मूकीए छे आपणे माइनस, अने अहींया आवशे आई कैरेट। ख्याल आई गयो? हवे के कैरेट ए तो केवुं थई जशे जीरो। हवे जो आपणे शुं करीए, आई वाला पद पहेला लई लईए, एटले आई वाळुं एक आ रह्युं अने एक आई रह्यो, बराबर। कारण के एक्स वाय झेड एवी रीतना लईए ने, तो ए वाय बी झेड माइनस ए झेड बी वाय आई कैरेट बार काढ दिए। चलो बे पूरा, हवे जे वाळुं लई लईए, जे वाळुं एक आ रह्युं अने एक आ रह्यो। तो जुओ, आपणे पहेला प्लस वाळुं लईए एटले ए झेड बी एक्स माइनस ए एक्स बी झेड, આવું થઈ ગયું, કોમન નીકળી જશે જી કેરેટ। ચલો જીરો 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 એ તો લેવાના જ નહીં, એટલે હવે આ બે પદ રહ્યા એકા અને એકા, તો એમાં એ એક્સ બી વાય માઇનસ એ વાય બી એક્સ અને કે કેરેટ બહાર કાઢી દીધું। હવે જો ખાસ આઈ એટલે કોનું એકમ સદિશ છે? એક્સ, પણ એના સૂત્રમાં એક્સ આવતો નથી। એવી રીતના જે કોનું એકમ સદિશ છે? વાય, પરંતુ એના ઘટકમાં વાય આવતો નથી। અને એવી જ રીતના કેની સાથે શું હોવું જોઈએ? ઝેડ, પણ એમાં ઝેડ આવતો નથી। તો આ થયું તમારું એ ક્રોસ બી, એટલે કે એ અને બીનો સદિશ ગુણાકાર તેના ઘટક સ્વરૂપમાં લખી શકાય। આનાથી એકદમ ઇઝી રીત પણ છે, તમે એ રીતે બી કરી શકો કે એ ક્રોસ બી તમારે કરવું હોય તો પહેલાં એક મેટ્રિક્સ આવી રીતના ડ્રો કરી દેવાનો। ખ્યાલ આવ્યો? એમાં સૌ પ્રથમ આઈ જે કે એવું લખી દેવાનું, આઈની નીચે પહેલાં એના ઘટકો લખવાના એ એક્સ એ વાય અને એ ઝેડ, બીની નીચે આપણે બી એક્સ બી વાય અને બી ઝેડ લખવાના। હવે જો કેવી રીતના કરવાનું, પહેલાં આઈ લેવાનું, બરાબર, એટલે આઈનું આ કોલમ આપણે દબાઈ દેવાનું, હાઈડ કરી દેવાનું, એટલે શું વધ્યું? એ વાય બી ઝેડ માઇનસ એ ઝેડ બી વાય, એટલે અહીં લખી કાઢું એ વાય બી ઝેડ માઇનસ એ ઝેડ બી વાય। ખ્યાલ આવી ગયો? એટલે આ પહેલું પદ આવી ગયું, ડાયરેક્ટ આવી ગયું ને। ચલો હવે વાત કરીએ જે કેરેટ માટે, તો જે માટે આપણે જેનું ટર્મ દબાઈ દેવાનું, હાઈટ કરી દેવાનું, તો એના પછી શું આવે છે? એ ઝેડ બી એક્સ, એટલે કૌંસમાં લખવાનું એ ઝેડ બી એક્સ માઇનસ એ એક્સ બી ઝેડ, એટલે માઇનસ એ એક્સ બી ઝેડ, થઈ ગયું, ખ્યાલ આવી ગયું। હવે કે કેરેટ માટે લખવું હોય તો કેનું કોલમ હાઈટ કરી દો, એટલે શું થશે? એ એક્સ બી વાય માઇનસ એ વાય બી એક્સ, ખ્યાલ આવી ગયો। તો આ સૂત્ર અને આ સૂત્ર સેમ જ છે, આ ઇઝી રીત છે, પેલી થોડીક ટફ પડે, પણ એ બી ટફ તો છે નહીં, પણ થોડીક લાંબી થઈ જાય, આ શોર્ટકટ મેથડ છે, તો તમે આ રીતના પણ દાખલો કરી શકો છો। તો આજે આપણે સદિશ ગુણાકાર એટલે શું અને તેની લાક્ષણિકતાઓ જોઈ, બાકીનો ટોપિક આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું। ત્યાં સુધી થેન્ક યુ।